આજે એકમ અને માપન પ્રકરણમાં આપણે ભૌતિક રાશિના પારમાણિક સૂત્ર જોઈએ. તો અહીંયા આપેલું છે કે ચડતીની ચાક માત્રા, પૃષ્ઠતાન, શાંતા ગુણાંક, ઘનતા, દબાણ, કાર્ય અને એલ છેદમાં આર, ઇન્ડક્ટન્સ અને રેઝિસ્ટન્સ બરાબર છે એનું એકમ છે. પછી ઉર્જા ઘનતા અને બળ યોગમાં અને છેલ્લે વિકિરણની તીવ્રતા. આજે આપણે આ ભૌતિક રાશિ છે આના પારમાણિક સૂત્ર મેળવવાના છે. તો પહેલું જોઈએ જડતની ચાક માત્રા. જડતની ચાક માત્રા આઈ બરાબર એમ ઇન્ટુ આર સ્ક્વેર થાય છે, એટલે કિલોગ્રામ ઇન્ટુ મીટરનો વર્ગ, એટલે એમ વન એલ ટુ ટી ઝીરો. પછી આના પછી આવે છે પૃષ્ઠતાણ. પૃષ્ઠતાણને આપણે જેનું એકમ છે ફોર્સ ભાગ્યા એક લંબાઈ. તો અહીંયા આપણે પૃષ્ઠતાણ છે એને સિગ્મા વડે દર્શાવવાનું, સિગ્મા બરાબર બળ ભાગ્યા એલ, એટલે ફોર્સ છે એ જેનું એકમ આપણે જાણીએ છીએ એમ વન એલ વન ટી માઇનસ ટુ છેદમાં એલ વન. તો આપણે મળશે એમ વન એલ ઝીરો ટી માઇનસ ટુ. ત્રીજું છે જે ભૌતિક રાશિ છે એનો શાંતા ગુણાંક છે. એ શાંતા ગુણાંક આ રીતે આપણે મેળવી શકાય છે. શાંતા ગુણાંકને જે છે એ ઈટા કહેવામાં આવે છે. ઈટા બરાબર બળ ભાગ્યા છ પાઈ આર વી, એટલે આપણે આ અને આપણે ન્યૂટન છેદમાં આર એટલે મીટર, વી એટલે મીટર પર સેકન્ડ. તો આ સેકન્ડ ઉપર જશે એટલે ન્યૂટન ઇન્ટુ સેકન્ડ છેદમાં મીટર નો વર્ગ. એ ન્યૂટન નો આપણે જાણીએ છીએ એમ વન એલ વન ટી માઇનસ ટુ અને સેકન્ડ નો ટી વન અને આનો મીટર નો વર્ગ છે એટલે ઉપર જાય તો મીટર રેસ ટુ માઇનસ ટુ, એટલે છેલ્લે આવશે એમ વન એલ માઇનસ વન ટી માઇનસ વન. તો આ છે એ શાંતા ગુણાંક નો પારમાણિક સૂત્ર છે. પછી આવે છે ઘનતા. ઘનતા આપણે ફરીથી આ એન બરાબર એફ અપોન સિક્સ પાઈ આર વી, જ્યાં એન ન્યૂટન છેદમાં સિક્સ પાઈ નો કોઈ એકમ નહીં હોતો, એટલે ડાયરેક્ટ આપણે લખી શકાય આર નું એકમ મીટર અને વેલોસિટી છે મીટર પર સેકન્ડ. હવે આ જ પ્રમાણે આપણે ઘનતાનું લઈએ. ઘનતાનું પારમાણિક એકમ છે, ઘનતાનું એકમ છે રો એટલે જેને કહીએ છે દળ ભાગ્યા કદ, એટલે દળ નું આપણે જાણીએ છીએ એમ વન અને કદ છે એટલે એલ થ્રી, એટલે છેલ્લે એમ વન એલ ઓછા ત્રણ ટી ઝીરો. આના પછી આવે છે દબાણ. દબાણ નું પી બરાબર બળ ભાગ્યા ક્ષેત્રફળ, એટલે એમ વન એલ વન ટી માઇનસ ટુ છેદમાં એલ ટુ, એટલે એમ વન આ ઉપર જાય ઓછા વત્તા બે છે એ ઉપર જાય તો ઓછા બે થઈ જાય, એટલે એલ માઇનસ વન ટી માઇનસ ટુ. હવે આ જ પ્રમાણે અહીંયા કાર્ય છે. કાર્ય બરાબર બળ ગુણ્યા અંતર. કાર્ય બરાબર બળ ગુણ્યા અંતર, એટલે કાર્યને આપણે લખી શકાય અહીંયા કાર ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ બળ ગુણ્યા અંતર એફ ઇન્ટુ ડી, એટલે ન્યૂટન ઇન્ટુ મીટર, એટલે એમ વન એલ વન ટી માઇનસ ટુ ઇન્ટુ એલ વન, એટલે એમ વન એલ ટુ ટી માઇનસ ટુ. આના પછી આ છે કે એલ એટલે આત્મપ્રેરણ અને અવરોધ નું જે ગુણોત્તર છે એ આપણે મેળવવાનું છે, એટલે આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. એટલે એલ અપોન આર એટલે આત્મપ્રેરણ છેદમાં અવરોધ. તો આત્મપ્રેરણ છે જેની આપણે ડાયમેન્શન ફોર્મમાં જાણીએ છીએ એમ વન એલ ટુ ટી માઇનસ ટુ એ માઇનસ ટુ, અને અવરોધ નું આપણે જાણીએ છીએ એમ વન એલ ટુ ટી માઇનસ થ્રી એ માઇનસ ટુ. છેલ્લે આપણે ટી ટુ અને ટી ઓછા ત્રણ છે એટલે ઉપર જાય તો એટલે એમ ઝીરો એલ ઝીરો અને ટી વન. આનું પારમાણિક સૂત્ર મળે છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. પછી આવે છે ઉર્જા ઘનતા, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે એ ઉર્જા ઘનતા. આ રીતે આપણે લઈ શકાય છે ઉર્જા ઘનતા. ઉર્જા ઘનતા ઘનતા બરાબર ઉર્જા છેદમાં કદ, એટલે ઉર્જા આપણે સૂત્ર જાણીએ છીએ એમ વન એલ ટુ ટી માઇનસ ટુ છેદમાં ઘન એટલે આ કદ છે એટલે ઓછા ત્રણ પ્લસ ત્રણ, એટલે ઉપર જાય તો ઓછા ત્રણ થઈ જશે એટલે એમ વન એલ ઓછા એક ટી ઓછા એક. આના પછી આવે છે બળ યુગમાં. બળ યુગ એટલે બળ ગુણ્યા અંતર એ આપણે લઈ શકાય છે. તો બળ બળ યુગમાં બળ યુગમાં બરાબર બળ એટલે એફ ગુણ્યા અંતર એટલે ડી, એટલે અહીંયા લખી શકાય એફ નું ન્યૂટન અને આનું મીટર એટલે કિલોગ્રામ
मीटर पर सेकंड वर्ग गुणिया मीटर એટલે કિલોગ્રામ મીટર સ્ક્વેર પર સેકન્ડ સ્ક્વેર એટલે m1 l2 t માઈનસ 2 આ રીતે થઈ શકે છે પછી આવે છે વિકિરણની તીવ્રતા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે આ એક્ઝામમાં પણ પૂછાઈ શકે છે એટલે વિકિરણની તીવ્રતા બરાબર જૂલ છેદમાં ક્ષેત્રફળ ઇનટુ સેકન્ડ એટલે જૂલનો જાણીએ છે m1 l2 t માઈનસ 2 અને l2 અને t1 ને સોલ્વ કરતા એટલે m 1 L0 આ ઉપર જાય એટલે T ઓછા 3 તો આ પ્રમાણે આ જે ભૌતિક રાશિ છે આના પરિમાણ સૂત્ર આપણે મેળવી લીધા છે આ બીજા આના પરથી આપણે દાખલા છે એ નેક્સ્ટ લેક્ચરમાં સોલ્વ કરવાનું થેન્ક યુ વેરી મચ